દિવાળીના તહેવારો હવે શરૂ થઈ ચૂક્યા છે. આજે ધનતેરસનો પાવન તહેવાર છે. તે જૂનાગઢ શહેરમાં મહાલક્ષ્મી માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધનતેરસથી નૂતન વર્ષ સુધીના દિવસો દરમિયાન મંદિરે ખાસ દર્શન, પૂજન, હવન, અન્નકૂટના દર્શનનું આયોજન કરવામાં આવે છે, જેમાં માતાજી બાળ સ્વરૂપે બિરાજમાન છે અને માતાજીની મૂર્તિ ચાંદીની મઢેલી છે. દાડાપીઠ વિસ્તારમાં મહાલક્ષ્મી માતાજીનું મંદિર આવેલું છે. 467 વર્ષ જૂનું છે અને લોકો ઉલ્લાસથી ધનતેરસના દિવસે વહેલી સવારે ધંધા રોજગાર શરૂ કરે તે પહેલા મહાલક્ષ્મી માતાજીના દર્શન કરવા આવી પહોંચે છે. ફક્ત જૂનાગઢમાંથી જ નહીં પરંતુ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ મહાલક્ષ્મી માતાજીના દર્શન કરવા ઉમટી પડે છે. દર્શન કરી ભક્ત ધન્યતા અનુભવી રહ્યા છે. આજના દિવસે આજે ધનતેરસનો તહેવાર આજથી ચાલુ થાય છે. અહીંયા માં લક્ષ્મી માનું બાળ સ્વરૂપે બિરાજે છે અને અહીંયા બહુ જ સરસ મહત્વ છે માં લક્ષ્મીનું અને અમે કમળ લઈ અને દર્શન કરવા આવીએ છીએ દર વર્ષે. કેવું લાગે છે, શું અનુભવ થાય છે? એકદમ સરસ અનુભવ થાય છે અને મજા આવે છે. અહીંયા માં લક્ષ્મી માતાજીના ધનતેરસથી લઈ અને બેસતા વર્ષ સુધી પુષ્કળ લોકોની અવર જવર અને અહીંના ધંધા રોજગાર ને બધા હવે તો સમય પ્રમાણે થોડું મોડું થઈ ગયું. બાકી સવારે 5 વાગ્યાથી અહીંયા 12 વાગ્યા 1 વાગ્યા સુધી લાઈન હોય. સાંજે પણ લોકો પુષ્કળ પ્રમાણમાં મા લક્ષ્મી માતાજીના દર્શનાર્થે આવે છે. અહીંનો મહિમા એટલો વિશાળ છે કે લગભગ આખા ભારતના લોકોને ખ્યાલ છે કે જૂનાગઢ મા લક્ષ્મી મંદિર એટલે માતાજીની અસીમ કૃપા થાય જ છે અને લોકો એટલા માટે જ વારંવાર આવે છે. અસ્તુ જય મહાલક્ષ્મી માં. આ મહાલક્ષ્મી મંદિર 462 વર્ષ પહેલાનું મંદિર છે અને મહાલક્ષ્મી માતાજી ગજ સ્વરૂપ ને બાળ સ્વરૂપ છે, ગજલક્ષ્મી તરીકે છે. અને આ મહાલક્ષ્મી માતાજીના મંદિરની અંદર માક્ષર સુદ નવમને દિવસે પાટોત્સવ ઉજવાય છે અને રાત્રે બેઠા ગરબાનું આયોજન કરે છે. અને માન્યતા એમ છે કે મહાલક્ષ્મી માતાજીને કમળ પ્રિય છે. જૂનાગઢની ધર્મ ધર્મ પ્રેમી જનતા ધનતેરસને દિવસે કમળ રહીને મહાલક્ષ્મી માતાજીના ચરણમાં ધરે છે અને મહાલક્ષ્મી માતાજીના આશીર્વાદ લે છે.